હેલો ફ્રેન્ડ્સ, અમીશાસ કન્ફેક્શનરીમાં આપ સૌનું સ્વાગત છે। આજે હું તમારા માટે આવી કલરફુલ અને ટેમ્પટિંગ ચોકલેટની રેસીપી લઈને આવી છું। આશા છે કે મારી રેસીપી તમને પસંદ આવશે અને છોકરાઓને તો આ ચોકલેટ્સ બહુ જ ગમે છે, એટલે તમે ઘર માટે અને ફેમિલી ફ્રેન્ડ્સમાં ગિફ્ટ કરવા માટે પણ આવી ચોકલેટ્સ બનાવી શકો છો। જો ફ્રેન્ડ્સ મારી રેસીપી તમને પસંદ આવે તો મારી રેસીપીને લાઈક અને શેર જરૂર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। તો ચાલો શરૂ કરીએ ચોકલેટ બનાવવાનું। એના માટે મેં 100 ગ્રામનું ચોકલેટ સ્લેબ લીધો છે અને એને આપણે બારીક સમારી દેવાનો છે, જેથી કરીને ઇઝીલી મેલ્ટ થઈ જાય। અને હા ફ્રેન્ડ્સ, ચોકલેટ સ્લેબ આપણો રૂમ ટેમ્પરેચર પર જ હોવો જોઈએ, ફ્રીજમાંથી કાઢીને ડાયરેક્ટ એને યુઝ નથી કરવાનો। આ રીતે આપણે એને પીસીસ કરી દઈએ છીએ। તો આપણા પીસીસ તૈયાર થઈ ગયા છે। હવે એને આપણે 30 સેકન્ડ માટે માઇક્રોવેવ કરવાની છે। તો મેં 30 સેકન્ડ માટે એને મેલ્ટ કરી દીધી છે અને મેં આમાં કોઈ ફ્લેવર એડ નથી કરી, કારણ કે આ મારે પ્લેન વ્હાઇટ ચોકલેટ જોઈએ છે। તો એને હું મોલ્ડમાં ભરી દઈશું। તમે જોઈ શકો છો કે મેં મોલ્ડને હાફ જ ભર્યા છે। સાઇડ્સમાં થોડું લાગી ગયું હોય તો આપણે એને ક્લીન કરી દઈશું, જેથી કરીને આપણી ચોકલેટ બરાબર શેપમાં બહાર નીકળે। હવે મેં ફ્લાવર શેપનો બીજો મોલ્ડ લીધો છે। હવે મારી જે વ્હાઇટ ચોકલેટ મેલ્ટ કરેલી છે તેને આપણે લઈશું। તમે જોઈ શકો છો મેં મેલ્ટ કરેલી વ્હાઇટ ચોકલેટ લીધી છે અને ત્યાં સુધી આપણે આગળ જે ચોકલેટ કરી છે, બનાવી છે, એને આપણે ફ્રીઝમાં 5 મિનિટ માટે સેટ થવા મૂકીશું। હવે આ જે વ્હાઇટ ચોકલેટ મેલ્ટ થયેલી છે એમાં આપણે જેલ ફૂડ કલર એડ કરવાનો છે। 1 થી 2 ડ્રોપ્સ જ નાખવાના છે ફ્રેન્ડ્સ, વધારે નથી નાખવાનું। અને એને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે। અત્યારે મેં ઓરેન્જ જેલ ફૂડ કલર લીધો છે ને સરસ રીતે મિક્સ કરી દઈએ। તમારે વધારે ડાર્ક કલર જોઈતો હોય તો તમે વધારે કલર એડ કરી શકો છો। હવે આપણી ચોકલેટ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને કલર પણ સરસ આવી ગયો છે। હવે એને મોલ્ડમાં આપણે ડ્રીપ કરી દઈએ। હવે આપણે એને મોલ્ડ કરી રહ્યા છીએ। આપણે હાફ જ મોલ્ડ ભરી રહ્યા છે। હવે આપણે એને ટેપ કરી દઈશું। 2 થી 3 વાર એને ટેપ કરવાનું છે। હવે ટેપ કરીને એને આપણે સાઈડમાં મૂકી દઈશું। હવે મેં બીજી ચોકલેટ લીધી છે, અબાઉટ 15 ગ્રામ જેટલી ચોકલેટ લીધી છે, એને પણ પીસીસ કરી દઈએ। હવે તેને પણ આપણે માઇક્રોવેવ કરી દઈશું। તો આપણી ચોકલેટ મેલ્ટ થઈ ગઈ છે। હવે એમાં આપણે બીજો કલર એડ કરવાના છીએ। હવે મેં ગ્રીન ફૂડ કલર લીધો છે, એને આપણે 2 ડ્રોપ જ લેવાના છીએ। હવે આપણે એને મિક્સ કરી દઈએ। તમારે લાઇટ ડાર્ક જે રીતનો કલર જોઈએ એ રીતે તમે ફૂડ કલર એડ કરી શકો છો। તો આપણો ગ્રીન કલર રેડી છે। હવે એને આપણે મોલ્ડ કરીશું। આ
રીતે આપણે એને મોલ્ડ કરી દઈશું. તો આપણી ચોકલેટ મોલ્ડ થઈ ગઈ છે. હવે એને આપણે ટેપ કરી દઈએ. હવે એને 5 મિનિટ માટે આપણે ફ્રીઝમાં સેટ કરવા મૂકી દઈશું. અગેન મેં વ્હાઈટ ચોકલેટ લીધી છે, અબાઉટ 10 ગ્રામ જેટલી, અને પીસીસ કરીને મેલ્ટ કરી દીધી છે. હવે આપણે તેને ટેમ્પર કરી દઈએ, જેથી કરીને આપણી ચોકલેટ એકરસ થઈ જાય. સરસ રીતે એને આપણે મિક્સ કરવાનું છે. એ ચોકલેટના જે પણ કણ હશે એ મેલ્ટ થઈ જશે. હવે એમાં આપણે બ્લુ જેલ કલર એડ કરશું. એને આપણે 2 ડ્રોપ જ એડ કરવાના છે. હવે આપણે ચોકલેટને મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો બ્લુ કલર સરસ રીતે મિક્સ થઈ રહ્યો છે આપણા ચોકલેટમાં. તો ફ્રેન્ડ્સ, આપણો કલર એડ થઈ ગયો છે. હવે આપણે મોલ્ડમાં એને લઈ લઈએ. કોઈપણ ચોકલેટને આપણે ફ્રીઝમાં સેટ થવા મૂકતા હોઈએ તો ફ્રેન્ડ્સ, એ ખાસ ધ્યાન રાખજો કે 5 મિનિટ માટે જ એને ફ્રીઝમાં સેટ થવા મૂકવાની છે. વધારે વાર જો ફ્રીઝમાં રહેશે તો એના પર પાણીના બબલ્સ થઈ જશે, એટલે એ ખાસ તમે ધ્યાન રાખજો. આ રીતે બધી ચોકલેટને આપણે મોલ્ડ કરી દઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે સહેજ પણ ચોકલેટ વેસ્ટ કર્યા વગર એને મોલ્ડ કરી દઈએ છીએ. તમે જોઈ શકો છો આપણે બિલકુલ ચોકલેટને વેસ્ટ નથી થવા દેતા. હવે મોલ્ડને આપણે 2 થી 3 વખત ટેપ કરી દઈએ અને એને સેટ થવા માટે મૂકી દઈએ. હવે મેં ગ્રીન ચોકલેટ લીધી છે, તો એને આપણે મોલ્ડ કરી દઈએ. આ રીતે આપણે એને મોલ્ડ કરવાની છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી રેસીપીને લાઈક અને શેર જરૂર કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે આપણે બધી ચોકલેટને મોલ્ડ કરી રહ્યા છે. તો હવે આપણે એને ટેપ કરી દઈએ અને એને ફ્રીઝમાં 5 મિનિટ માટે સેટ થવા મૂકી દઈએ. એ આપણી ચોકલેટને અનમોલ્ડ કરી દઈએ. તમે જોઈ શકો છો પિંક અને ગ્રીન ચોકલેટ અનમોલ્ડ થઈ ગઈ છે, અને બ્લુ ચોકલેટને હું અનમોલ્ડ કરી રહી છું. સિલિકોનના મોલ્ડ હોય છે એટલે તમે જોઈ શકો છો કે ઇઝીલી ચોકલેટ આપણી અનમોલ્ડ થઈ જાય છે. તમે કોઈ પણ મોલ્ડ યુઝ કરી શકો છો. વ્હાઈટ ચોકલેટને પણ આપણે અનમોલ્ડ કરી રહીએ છીએ. તો બધી ચોકલેટ આપણી ઇઝીલી અનમોલ્ડ થઈ ગઈ છે.
એને સાઈડમાં મૂકી દઈએ. હવે મેં બીજી ચોકલેટને મેલ્ટ કરી છે અને જે ઓરેન્જ ચોકલેટ આપણે બનાવી હતી એના ઉપર વ્હાઈટ ચોકલેટનું લેયર કરી રહ્યા છીએ. આ આપણે ટ્રાય કલરની ચોકલેટ બનાવી રહ્યા છે. એટલે આપણે ઓરેન્જ ચોકલેટ બનાવી હતી અને એને 5 મિનિટ માટે આપણે ફ્રીઝમાં સેટ થવા મૂકી હતી અને એ સેટ થયા પછી એના ઉપર આપણે વ્હાઈટ ચોકલેટનું લેયર કરી રહ્યા છે. વ્હાઈટ ચોકલેટનું લેયર થઈ ગયા પછી એને ટેપ કરીને આપણે એને ફરીથી 5 મિનિટ માટે સેટ થવા મૂકીશું. હવે એને ટેપ કરી દઈએ અને સેટ થવા દઈએ. હવે મેં બીજી ચોકલેટ લીધી છે જેને મેલ્ટ કરી દીધી છે અને મેં તમને કીધું કે આપણે ટ્રાય કલરની ચોકલેટ બનાવી રહ્યા છે. તો હવે આપણે ઓરેન્જ કલરની ચોકલેટ બનાવી છે. એના માટે મેં વ્હાઈટ ચોકલેટમાં ઓરેન્જ કલર એડ કર્યો છે અને હવે આપણે જે ગ્રીન અને વ્હાઈટ ચોકલેટનું લેયર કર્યું હતું અને એ સેટ થઈ ગયું તેના ઉપર આપણે ઓરેન્જ ચોકલેટનું લેયર કરી રહ્યા છે. આ રીતે તમે જોઈ શકો છો કે આપણે ઓરેન્જ ચોકલેટથી એને ફિલ કરી રહ્યા છે. આ રીતે ફ્રેન્ડ્સ આપણે ઓરેન્જ ચોકલેટથી બધી ચોકલેટને કવર કરી દઈશું. અને હવે તેને ટેપ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણે ટેપ કર્યું એટલે ચોકલેટ એક લેવલમાં થઈ ગઈ. હવે મોલ્ડની બહાર જે ચોકલેટ આવી ગઈ છે તેને આપણે નાઈફની મદદથી લેવલ અપ કરી દઈશું. જે એક્સ્ટ્રા ચોકલેટ છે તે બધી આપણે ક્લીન કરી દઈએ છીએ. હવે આપણે ચોકલેટને સેટ થવા દઈશું. હવે ફ્રેન્ડ્સ આપણે બધી ચોકલેટને અનમોલ્ડ કરી દીધી છે અને તમે જોઈ શકો છો કે આપણે જે ટ્રાય કલરની જે ચોકલેટ બનાવી હતી તે પણ સરસ રીતે રેડી થઈ ગઈ છે. તો છે ને ફ્રેન્ડ્સ એકદમ ઇઝી રીતે કલરફુલ ચોકલેટ બનાવવાની ક્વિક રેસીપી. તો આ રીતે તમે કલરફુલ ચોકલેટ બનાવીને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં આપી શકો છો. આશા છે કે મારી રેસીપી પસંદ આવી હશે. થેન્ક યુ.